તમે રાત્રે સૂતા પહેલાં 1 ગ્લાસ પાણીની અંદર 1 ચમચી ત્રિફળા, અડધી ચમચી સિંધવ મીઠું, ત્રિફળા, આમળા, હરડ, બહેડા આસાનીથી બધી જગ્યાએ મળે છે. 1 ગ્લાસ પાણીની અંદર 1 ચમચી ત્રિફળા, 1 ચમચી સિંધવ મીઠું નાખીને પાણીને સારી રીતે ગરમ કરી લો. એ નવશેકો જેવું થઈ જાય એટલે કે પહેલાં ગરમ કરી લેવાનું છે, પછી એટલું ઠંડુ કરવાનું છે કે આપણને ગળામાં નાખીએ તો દાજે પણ નહીં અને ગરમ પણ લાગે. રાત્રે સૂતી વખતે તે કાકડાને ટચ થાય તેવી રીતે એના કોગળા કરો. તો એનાથી શું થશે? કાકડા પાસે જે કંઈ કફ જામેલો છે, ગળામાં જે કંઈ ચિકાસ રૂપે કફ જામેલો છે, એ ત્રિફળા આસાનીથી શરીરમાંથી બહાર કાઢી નાખશે. તો રાત્રે સૂતી વખતે વર્તમાન સમયમાં આ એક આદત પાડો, ત્રિફળાના કોગળા કરવાનું રાખો.